આજે મારી ઇજ્જતને આબરૂ લૂંટાશે તું નહીં આવું તું તો ગોગા તારી પૂનમો ભરેલી મારી ફેલ છે બાપા ઘડી બે ઘડી વાર કારું ભુવા આપણા વખડે નાગ બેઠો હોય અને બાદરી જેવી માતા ને જીવા દાદાની મેરડી જેવી માતાઓ બેઠી હોય અન ગોડી ઇજ્જત ને આબરૂ જતી હોય તેદા ના કાળિયા કળજગ નો કારુડો નાગ તું ના બેઠો હોય તો ભરવા વારી આવો બાપા તેદા ને મારો જબકી ને નાગ મારો જાગ્યો અને કાહવાથી ફેણ મોડતો શેમાડે આવ્યો છે અને ફેદી માર્યા ને દસી લીધો અને કહેવાય છે કાર્યો નાગ ફેણ મારી ઉભો થયો દીકરા